નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BSCM 5 પેપર નંબર CC 508 સાહિત્ય વિવેચનના સિદ્ધાંતો એની અંદર એકમ નંબર 2 ની અંદર આપણે અગાઉ કાવ્યના હેતુઓ, કાવ્યના પ્રયોજનો અને કાવ્યના પ્રકારો વિશેની ચર્ચા કરી. આજે એકમ નંબર 2 ની અંદર આપણે શબ્દ શક્તિઓ વિશે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ પહેલા શબ્દ શક્તિઓ જે છે એના પ્રકારો ત્રણ છે. એક અભિધા શક્તિ, બીજું જે છે એ લક્ષણા શક્તિ, અને બીજું છે એ વ્યંજના શક્તિ. સૌ પ્રથમ પહેલા આપણે ચર્ચા કરી લઈએ કે ભાષા એ કુદરતી માનવીને આપેલી અમૂલ્ય બક્ષીસ એટલે કે ભેટ છે. આપણા રોજિંદા વ્યવહારોની અંદર ભાષા દ્વારા એકબીજાના પરસ્પર સ્થિતિ આપણે વ્યવહારો કરી શકીએ છીએ. કહેવાય છે કે દાખલા તરીકે કોઈ પણ ભાષાકીય શબ્દ બોલીએ એનો આપણને અર્થબોધ તરત થઈ જતો હોય છે. દાખલા તરીકે ગાય બોલીએ તો તેની સાથે પ્રાણીનો આપણને અનુબોધ થાય છે. આજે અભિધા જે છે, લક્ષણા જે છે અને વેદના છે એના પ્રકારોની આપણે ચર્ચા કરી લઈએ. તો સૌ પ્રથમ પહેલા આપણે અભિધા શક્તિને લઈએ. અભિધા શક્તિના પ્રકારો જે છે એ ત્રણ પ્રકારો છે. એની અંદર એક વ્યુક્તિ એટલે કે એવું, બીજાની અંદર છે રૂઢી, અને ત્રીજાની અંદર છે યોગ્ય. આ જે છે એ અભિધા શક્તિના પ્રકારો છે. હવે આપણે લક્ષણા શક્તિના પ્રકારોની ચર્ચા કરીએ. તો લક્ષણાની અંદર બે પ્રકારો મુખ્ય પડે છે. દાખલા તરીકે શુદ્ધા લક્ષણા અને ગોળી લક્ષણા. લક્ષણાના બે પ્રકાર છે અને બે પ્રકારોની અંદર બે અલગ એના પ્રકારો પડે છે. તો સૌ પ્રથમ પહેલા આપણે સીધા લક્ષણાના પ્રકારો જોઈ લઈએ. તો એની અંદર ઉપાદાન લક્ષણા, સારૂપા લક્ષણા, સાધ્ય વસાના લક્ષણા અને લક્ષણ લક્ષણ. આ જે છે એ સીધા લક્ષણાના પ્રકારો છે. હવે નેક્સ્ટમાં બીજી બાજુ લક્ષણાના જે પ્રકાર છે ગૌણી લક્ષણાની અંદર છે, તો એના પણ બે પ્રકારો પડે છે. દાખલા તરીકે સારોપા લક્ષણા એટલે કે ગૌણી લક્ષણા, અને બીજો પ્રકાર છે સાધ્ય વસાના લક્ષણા એટલે કે ગૌણી લક્ષણા. આ જે છે એ લક્ષણાના પ્રકારો છે. શુદ્ધા લક્ષણા, ગૌણી લક્ષણા, શુદ્ધા લક્ષણાની અંદર ઉપાદાન લક્ષણા, લક્ષણ લક્ષણા, સાધ્ય વસાના લક્ષણા અને સારૂપા લક્ષણા. જ્યારે ગૌણી લક્ષણાની અંદર સારૂપા લક્ષણા ગૌણી અને સાધ્ય વસાના લક્ષણા ગૌણી. આ રીતે લક્ષણાના પ્રકારો પડે છે. હવે આપણે ત્રીજો જે પ્રકાર જે છે એ ત્રીજા પ્રકારની અંદર આપણે વેદના શક્તિના પ્રકારો જોઈ લઈએ. તો વેદનાની શક્તિ જે છે, વેદના ના પણ બે પ્રકારો પડે છે. પહેલો પ્રકાર છે
અર્થી અને શાબ્દી વ્યંજના તો શાબ્દી વ્યંજના ની અંદર શાબ્દી વ્યંજના ની અંદર પણ પેટા મુદ્દાઓ પડે છે એની અંદર મુખ્ય બે પ્રકારો છે અભિધા વ્યંજના અને બીજો પ્રકાર છે લક્ષણા વ્યંજના હવે બીજા પ્રકારની અંદર વ્યંજનાની અંદર અર્થી વ્યંજના મીન્સ કે અર્થ વ્યંજનાને કહી શકાય અર્થી વ્યંજનાની અંદર પણ પ્રકારો પડે છે એ પણ આપણે જોઈ લઈએ તેની અંદર બોલનાર વ્યક્તિ બીજું છે સમજદાર બીજું છે કાકુ દેશ બીજા કાળ સાથે પણ અર્થી વ્યંજના જોડાયેલી છે બીજા ઘણા બધા જે શબ્દ છે એ શબ્દની અંદર અર્થી વ્યંજના જોડાયેલી છે હવે આપણે જોવા જઈએ તો શબ્દ શક્તિઓ છે શબ્દ શક્તિની અંદર તેના ત્રણ પ્રકારો છે અભિધા શક્તિ લક્ષણા શક્તિ અને વ્યંજના શક્તિ આ ત્રણેય શક્તિના અલગ અલગ પ્રકારો પડે છે જેવા કે અભિધા શક્તિ જોવા જઈએ તો વ્યક્તિઓ ઉડે વ્યક્તિઓ ઉડે લક્ષણાની અંદર પણ આ પ્રકારો છે વ્યંજના શક્તિના પણ પ્રકારો છે આજે આપણે અભિધા શક્તિ જે છે એની આપણે ચર્ચા કરીએ એની અંદર વ્યક્તિને યોગ છે એની આપણે ચર્ચા કરીએ સૌ પ્રથમ પહેલા કે અભિધા શક્તિ એટલે શું તો આપણે કેવું હોય કે જે શબ્દમાંથી નિશ્ચિત અર્થ આપણને પ્રાપ્ત થાય અને એનો વાચ્યાર્થ બોધ આપણને પ્રાપ્ત થાય ત્યારે અભિધા શક્તિ બને છે ચોક્કસ આપણે ટૂંકમાં કેવું હોય તો નિશ્ચિત શબ્દ જે છે અને એનો સીધી સીધો અર્થ આપણને પ્રાપ્ત થાય એને અભિધા શક્તિ કહેવામાં આવે છે તો સૌ પ્રથમ પહેલા આપણે કહીએ દાખલા તરીકે ચલો કે હરિ શબ્દ બોલીએ તો હરિ શબ્દ બોલવાની સાથે જ આપણે તરત જ એનો પાસ થાય કે ભાઈ ભગવાન અથવા વિષ્ણુ અવતાર કે જે તે હોય તે ભગવાનની એ શબ્દ પરથી આપણે જોઈ શકીએ કે ભગવાનની વાત થાય છે હરિ શબ્દ બોલીએ એટલે ભગવાનનો અર્થ થાય એ જે શક્તિ જે છે એ શક્તિ અભિધા શક્તિ છે હવે એની અંદર યુક્તિને યોગ છે એટલે કહેવાનો ભાવ એ છે કે શબ્દનો મૂળ અંગ પ્રત્યયનો હોય અને એ પ્રત્યય લગાડેલો હોય ત્યારે એ યુક્તિ યોગ બને છે દાખલા તરીકે આપણે ભજન બોલી અહીંયા આપણે જોયું ભજન અહીંયા આગળ ભજ વત્તા અન અન જે છે પ્રત્યય લાગેલો છે બરાબર એટલે ભજન શબ્દ બોલાય છે ભજ વત્તા અન પ્રત્યય લાગેલો હોય ત્યારે ભજન શબ્દનો આપણને બોધ થાય છે એ બોધ જે છે એ યુક્તિ અને યોગ સાથે છે હવે રૂઢિની વાત કરીએ રૂઢિ એટલે શું તો આપણે એક દાખલા તરીકે કે રૂઢિ એટલે કે બીજો સમાજના શબ્દ આપણે કેવો હોય કે રૂઢિ એટલે કે પરંપરા પ્રમાણે જે વસ્તુ ચાલે છે એને રૂઢિ કહેવામાં આવે તો અહીંયા આગળ શબ્દ લઈને પણ એવું છે કે રૂઢ થયેલો શબ્દ હોય દાખલા તરીકે ચોક્કસ શબ્દ હોય અને પરંપરાથી ચાલે આવેલો શબ્દ એ શબ્દને રૂઢિ કહેવામાં આવે છે દાખલા તરીકે આપણે કોઈ પણ શબ્દ ઉચ્ચારીએ કે ચલો ભાઈ ઝાડ છે કોઈ પણ પ્રાણી હોય પ્રાણીનું નામ હોય અથવા તો કોઈ આપણે બીજા શબ્દ કેવા હોય ગાય છે ખુરશી છે મકાન છે એવા વગેરે વગેરે જે શબ્દ જે છે એ શબ્દ રૂઢિ પરંપરાથી બનેલા શબ્દ છે અને એનો આપણે ઉચ્ચારણ કરીએ છીએ ઉચ્ચારણ કરતાની સાથે એ શબ્દનો આપણને પાસ થાય છે ત્યારે ખુરશી બોલીએ તો ખુરશી જે છે એ લાકડામાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ હોય એને ખુરશી કહેવામાં આવે એ રૂઢિ થયેલો શબ્દ જે છે એ અભિધા શબ્દ છે અને એ રૂઢિ સાથે જોડાયેલો છે હવે નેક્સ્ટમાં આપણે યોગ રૂઢિની વાત કરીએ તો યોગ રૂઢિ એટલે શું તો ત્યારે કેટલાક શબ્દોમાં યોગ અને રૂઢિ બંને જોડાયેલા હોય છે જેમ આપણે અગાઉ ચર્ચા કરી કે ભજન શબ્દ બોલ્યા પછી એના પછી રૂઢિ શબ્દ પરંપરા રીતે ચાલે આવેલો શબ્દ એવી રીતે યોગ અને રૂઢિ એ બીજા અભિધા શક્તિની અંદર એના પ્રકાર બંને આવે છે દાખલા તરીકે આપણે બોલીએ કે પંકજ બરાબર પંકજ શબ્દ બોલીએ તો આપણને તરત જ આપણા મનમાં ભાસ થાય કે પંકજ એટલે શું તો આપણે એવું કે ભાઈ કમળ શબ્દ સાથે જોડાયેલો શબ્દ છે કમળનો ભાસ થાય યોગી છે અને રૂઢિ રૂઢિ પણ જોડાયેલી છે એને રૂઢિ કહેવાય પંકજ શબ્દ બોલીએ એટલે કમળનો બોધ આપણને થાય છે
નેક્સ્ટ વગેરે પંકજ બોલીએ તો એવું કે ભાઈ ઘાસ પણ કહી શકાય આ પાંદડાઓ પણ કહી શકાય એને પંકજ કહેવામાં આવે છે તો શબ્દ જે યોગ અને રૂઢિ સાથે જોડાયેલો છે અને એ પાછળથી યોગ અને રૂઢિ સાથે એ શબ્દનું ઉચ્ચારણ થાય છે એ શબ્દને આપણે સમજી શકીએ કે ભાઈ આ શબ્દનો અર્થ આ શબ્દ થાય છે તો અહીંયા આગળ આપણે સૌપ્રથમ પહેલા શબ્દ શક્તિની અંદર ત્રણ શક્તિઓના પ્રકારો છે એની અંદર સૌપ્રથમ પહેલા અભિજ્ઞા શક્તિ છે અભિજ્ઞા શક્તિની અંદર યુક્તિ છે એટલે મીન્સ કે યોગ છે રૂઢિ છે અને યોગ રૂઢિ છે એ રીતે શબ્દ બોલાય અને શબ્દનું શું ઉચ્ચારણ થાય અને આપણને એ શબ્દનો શું ભાસ થાય એને અભિજ્ઞા શક્તિ કહેવામાં આવે છે હવે નેક્સ્ટમાં આપણે જે છે એ લક્ષણા વિશે ચર્ચા કરીશું શુદ્ધ લક્ષણા ગૌણી લક્ષણા ગૌણી લક્ષણાના પ્રકારો અને શુદ્ધ લક્ષણાના પ્રકારો જે છે એ પ્રકારોની થોડી આપણે માહિતી આગળના લેક્ચરમાં આપણે પ્રાપ્ત કરીશું વિદ્યાર્થી મિત્રો જે શબ્દ શક્તિઓ જે છે એ શબ્દ શક્તિઓ પરીક્ષાની અંદર પૂછાય છે તો કોઈ પણ કદાચ એક શક્તિ ક્યારેક પૂછાય છે વિદ્યા શક્તિ વિશે સમજાવો અથવા તો વિજ્ઞાન શક્તિ વિશે સમજાવો અથવા લક્ષણ શક્તિ વિશે સમજાવો અથવા તો જનરલ પ્રશ્ન તરીકે મૂકી દેતા હોય છે કે ભાઈ શબ્દ શક્તિઓ વિશે વિદ્ય સમજાવો તો આપણે દરેક સુવિધા અને વિજ્ઞાન અને લક્ષણ શક્તિના પ્રકારો વિશે થોડીક આછી પાતળી આપણે એમને ઝલક આપવાની થાય અને લખવાનું થાય છે થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો આ અગાઉના લેક્ચરની અંદર આપણે બીજી જે શક્તિ જે છે લક્ષણા શક્તિ એ લક્ષણા શક્તિના આપણે વિશે ચર્ચા કરીશું અને એની સાથે વેદના શક્તિ પણ આપણે કદાચ લઈ લઈશું થેન્ક યુ